પરંતુ હરસંઘવીએ એવો બિલકુલ ઉલ્લેખ કોઈ જગ્યાએ નથી કર્યો કે તમે લાઉડસ્પીકર સાથે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશો. નમસ્કાર દર્શક મિત્ર, નવલી નવરાત્રિને હવે 2 દિવસ જ આડે છે. 3 ઓક્ટોબરથી નવરાત્રની શરૂઆત થવાની છે અને ગુજરાતની અંદર તો બધા ખેલૈયાઓને ઉત્સાહ હોય એ સ્વાભાવિક છે. અને આ વખતે ઉત્સાહ બેવડાયો છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ એવી જાહેરાત કરી કે ગુજરાતીઓ તમે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમજો. પણ લોકોએ એ વાત સમજી લેવા જેવી છે કે ગૃહ રાજ્યમંત્રીએ જે 5 વાગ્યા સુધી ગરબા રમવાની વાત કરી છે, પરંતુ એમાં પોલીસ તો કાયદાનું કામ કરશે જ, પોલીસે એના નિયમ જાળવવા જ પડશે. તો એ વાત સમજવા જેવી છે અને એના વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ખબર છે .com. દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના બધા ખેલૈયાઓની અંદર જબરજસ્ત ઉત્સાહ છે, કારણ કે આ વખતે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ જાહેરાત કરી કે તમે 5 વાગ્યા સુધી, વહેલી સવારે 5 વાગ્યા સુધી બિંદાસ ગરબા રમજો. પરંતુ હરસંઘવીએ એવો બિલકુલ ઉલ્લેખ કોઈ જગ્યાએ નથી કર્યો કે તમે લાઉડસ્પીકર સાથે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશો. હવે એક વાત આપણે સમજીએ કે દરેક વખતે ગરબામાં અથવા કોઈ પણ જાહેર કાર્યક્રમો હોય છે એની અંદર એક ટાઈમ લિમિટ હોય છે કે ભાઈ 12 વાગ્યા સુધી તમે લાઉડસ્પીકર, ડીજે કે કંઈ પણ પબ્લિક કોઈ પણ એવી વસ્તુ હોય તે તમે 12 વાગ્યા સુધી યુઝ કરી શકો. 12 વાગ્યા પછી લોકોને ઊંઘમાં ખલેલ નહીં પડે એ જોવાનું કામ પણ પોલીસનું છે. અને સુપ્રીમ કોર્ટનો નિયમ છે કે 12 વાગ્યા સુધી જ કાર્યક્રમ ચાલી શકે અને એનું જાહેરનામું પણ પોલીસે બહાર પાડેલું છે. હવે સામાન્ય રીતે એવું બને કે જ્યાં ગાડી ગરબા રમાતા હોય અને 12 વાગ્યા પછી ડીજે વાગતું હોય, લાઉડસ્પીકર વાગતું હોય અથવા માઇકનો કંઈ ઉપયોગ થતો હોય, તો જ્યાં ગાડી બંધ ગરબા થતા હોય, હોલમાં થતા હોય, એસી ડોમમાં ગરબા થતા હોય, ત્યાં ડિસ્ટર્બન્સ થવાનો સવાલ પેદા નથી થતો. ત્યાં આજુબાજુવાળા કોઈને ખલેલ નહીં પહોંચે, કારણ કે એનો જે અવાજ છે એ બહાર સુધી જતો નથી હોતો. અને પોલીસનો બીજો બી એક નિયમ છે કે ફરિયાદ કોઈની આવે તો જ પોલીસ એક્શન લેતી હોય છે. હવે જ્યાં આવી રીતના બંધ ડોમમાં કે બંધ હોલની અંદર ગરબા થતા હોય ત્યાં ફરિયાદ નહીં થાય, તો એવા સંજોગોની અંદર એ લોકો મોડે સુધી 12 વાગ્યા પછી પણ ડીજેનો ઉપયોગ કરી શકતા હોય છે. પરંતુ સૌથી વધારે ગરબાના આયોજન તો ત્યાં થાય, શેરીઓમાં થાય, સોસાયટીઓમાં થાય, ખુલ્લા પ્લોટ ઉપર થાય. ત્યાં પ્રોબ્લેમ ઊભો થઈ શકે, કારણ કે ત્યાં ગાડી જો કોઈને 12 વાગ્યા પછી ઊંઘમાં ખલેલ પહોંચે અથવા કંઈકને કોઈ પેશન્ટ હોય કે કોઈને સમસ્યા થતી હોય, તો એ જો પોલીસને ફોન કરે અથવા પોલીસને ફરિયાદ કરે કે અહીંયા 12 વાગ્યા પછી ડીજે વાગે છે, તો પોલીસ આવીને બંધ બી કરાવી શકે અને પોલીસ એક્શન પણ લઈ શકે. સામાન્ય રીતે ગુજરાત સરકાર અને પોલીસ પણ એવું ઈચ્છે છે કે લોકો શાંતિથી ગરબા રમે, લોકો આનંદ કરે, મજા કરે, એમાં કંઈ વાંધો નથી. બને ત્યાં સુધી પોલીસ હેરાન નથી કરતી. તમે તમારા બધા નિયમ મુજબ ચાલતા હો અને ધીમેથી તમે વગાડીને રમતા હો તો પણ પોલીસ કામ જનરલી હેરાન નથી કરતી. પરંતુ પોલીસનું કામ એ છે કે જો ફરિયાદ આવે તો એક્શન લેવા પડે છે. અત્યારે તો પોલીસ માટે વધારે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે, કારણ કે ઘણા બધા લોકો હવે એવા એક્ટિવ થઈ ગયા છે કે ફરિયાદ તો કરે પણ સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર પણ નાખી દે, તો એવા સંજોગોની અંદર પોલીસને જવાબ આપવો અઘરો પડે, એટલે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરવી પડે. એટલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ જે જાહેરાત કરી કે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશો, એનાથી બધાએ ખુશ થવાની જરૂર નથી, કારણ કે પોલીસ તમને રાત્રે 12 વાગ્યા સુધી જ લાઉડસ્પીકર માઇક વગાડવા દેશે કે ડીજે વગાડવા દેશે. પરંતુ 12 વાગ્યા પછી જો તમે ગરબા ડીજે વગાડશો કે લાઉડસ્પીકર વગાડશો તો પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે અને આયોજકની ધરપકડ બી કરી શકે અને ગરબા તો બંધ કરાવી દેશે.
તો આ વસ્તુનું તમે ધ્યાન રાખજો કે ગૃહ રાજ્યમંત્રીએ કહી દીધું છે એટલે ડીજે સાથે કે લાઉડસ્પીકર સાથે સવારે 5 વાગ્યા સુધી રમવાની ભૂલ કરતા નહીં. તમારા નિયમ મુજબ તમે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશો, પરંતુ તમે લાઉડસ્પીકરનો કે સ્પીકરનો કે કોઈ બી માઇકનો ઉપયોગ તમે નહીં કરી શકશો. તમે એમને એમ ગાઈને કે એવી રીતના તમે ગરબા રમી શકશો. તો આ ખાસ ધ્યાન રાખવા માટે અમે આ વાત તમારી સાથે શેર કરી છે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. થેન્ક યુ વેરી મચ.